જો મૂકી આયરો એ જ મોણો હોય અને આયરો જ મારું ખોટું વિચારતો હોય अच्छा તો એક વેણાય अभी मजा आएगा ना भिड़ो उठा ले रे देवा उठा ले रे बाबा तो रुको जरा सबर करो बोला धक्का मुक्की नहीं करने का છે માં છે એન્ડ છે હા તો હવે તું એક કોમ ના કરી મારું એનો ચહેરો મારા ગમે ના લઈ દી ભયાનક ચહેરો આવી ગયો ખરેખર શિખર સમય ચમાવો આવ્યો છે નેટ નેટ કરીને ગેસના બાટલાનો ઓળ પાડ્યો અને હવે આ પેટ્રોલ ડીઝલ નું આઈન પડ્યું છે હવે મારા ગાડીમાં શું રેડાવું એક વાત કહું પેલા લુગડા તૂટી જતા નહીં એટલે લોકો થીગડા મારી અને ચલાવતા अच्छा અને અત્યારે લુગડા તૂટી જાય નહીં એટલે કોઈ થીગડા નહીં મારતું નવદ લાવી દીધી સંબંધમાં એવું જ છે પેલા સંબંધ પકડતો નહીં તો સમાધાન કરીને ચલાવતા અને અત્યારે સમાધાન કોઈ નહીં કરતું નવાદ બનાવી લી છે